ક્લાસીસમાં હું તમામ વિદ્યાર્થીઓનું હું અતુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સ્ટાન્ડર્ડ 10 બહુપદીમાં આજે આપણે ગયા લેક્ચરમાં જે એક સમ્સ જોયેલો હતો એ જ સમ્સ વિશે ચર્ચા કરીશું. વર્ગમૂળ 5/3 માઈનસ વર્ગમૂળ 5/3 એ 3x4 માઈનસ પ્લસ 6x² માઈનસ 2x² માઈનસ 10x માઈનસ 5 ના બે શૂન્યો છે, તો બાકીના શૂન્યો શોધો. તો મિત્રો, આ દાખલાની અંદર બે શૂન્યો આપેલા છે. કયા કયા? વર્ગમૂળ 5/3 માઈનસ વર્ગમૂળ 5/3 બે શૂન્યો આપેલા છે. તો બાકીના શૂન્યો એટલે બીજા બે શૂન્યો શોધો. કેટલા શૂન્યો છે? 4. x નો ઘાત 4 છે. x નો ઘાત કેટલો છે? 4 છે. x નો ઘાત 4 હોવાથી શૂન્યોની સંખ્યા 4 આવે. એટલે x ની 4 કિંમત આવે. એવું નથી કે x નો 4 એટલે 4 કિંમત આવે, પણ આના અવયવ પડે છે. એટલે આમાં x ની કિંમત કેટલી આવે? 4 આવે. એમાંથી બે શૂન્યો આપેલા છે. કયા કયા? વર્ગમૂળ 5/3 માઈનસ વર્ગમૂળ 5/3. તો બીજા બે શૂન્યો શોધવાના છે. ચાલો મિત્રો, હવે શૂન્યો એટલે શું? x ની કિંમત. મેં ગયા લેક્ચરમાં કીધું કે શૂન્યો એટલે શું? x ની કિંમત. બરાબર છે? આલ્ફા બીટા, બરાબર, અથવા x, બે x ની કિંમત. ચાલો, તો આ શું? x બરાબર વર્ગમૂળ 5/3 અને x બરાબર માઈનસ વર્ગમૂળ 5/3. x બરાબર વર્ગમૂળ 5/3, x બરાબર માઈનસ વર્ગમૂળ 5/3. શૂન્યો એટલે x ની કિંમત. આ બે શૂન્યો x ની કિંમત એટલે બે x ની કિંમત આપેલી છે. તો બીજા બે x ની કિંમત આપણે શોધીએ. તો આ શૂન્યો પરથી મિત્રો પહેલા બહુપદી શોધવાની. બહુપદી શોધવા માટે શું કરશું? ચાલો, આ સાઈડ આવે વર્ગમૂળ 5/3 એટલે કે x માઈનસ વર્ગમૂળ 5/3 બરાબર 0. આ સાઈડ પણ આ સાઈડ આવશે, એક તરફ આવશે, પ્લસ આ માઈનસ થશે પ્લસ વર્ગમૂળ 5/3 બરાબર 0. પ્લસ છે આ સાઈડ માઈનસ બરાબર 0, માઈનસ છે આ સાઈડ પ્લસ બરાબર 0. હવે આ બંને બહુપદીનો ગુણાકાર. 2 માર્ક્સનો દાખલો થઈ ગયો. પૂછે કે જેના શૂન્યો વર્ગમૂળ 5/3 અને માઈનસ વર્ગમૂળ 5/3 એવી બહુપદી શોધો. ખાલી 2 માર્ક્સનો દાખલો પૂછાય. તો બસ આ તમારે ગણવાનું કે x બરાબર અને x બરાબર આ પ્લસ છે આ માઈનસ, માઈનસ છે આ સાઈડ પ્લસ, પછી બેનો ગુણાકાર કરો. ગુણાકાર કૌંસ x માઈનસ વર્ગમૂળ 5/3 બીજા કૌંસમાં x પ્લસ વર્ગમૂળ 5/3 બરાબર 0. બરાબર 0. આ કૌંસ બંને કૌંસ બરાબર 0. બંને બરાબર 0. રેડી? ચાલો, હવે શું કરશું? 1 - 1 પ્લસ મેં વાત કરેલી કે x - y x plus y. x બે વાર, y બે વાર, 1 - 1 પ્લસ x x નો વર્ગ, y નો વર્ગ માઈનસ, વચ્ચે માઈનસ, x બે વાર એટલે x નો વર્ગ, y બે વાર y નો વર્ગ, 1 + 1 - એટલે માઈનસ. તો આ પણ શું? x બે વાર એટલે x નો વર્ગ, વર્ગમૂળ 5 વર્ગમૂળ 5/2 વાર એટલે શું થાય? માઈનસ વર્ગમૂળ 5/2 આખાનો વર્ગ બરાબર 0. x બે સરખા, x નો વર્ગ, વર્ગમૂળ 5/3 સરખા, એ બે વાર એટલે આખાનો વર્ગ, 1 - 1 પ્લસ એટલે માઈનસ બરાબર 0. રેડી? ચાલો, હવે બહુપદી બની ગઈ મિત્રો. શું આવ્યું? x નો વર્ગ માઈનસ, ચલો આનો વર્ગ એટલે વર્ગમૂળ નીકળી જાય, 5/3 બરાબર 0. ચલો, આ મિત્રો બહુપદી આવી ગઈ આપણી કે જેના શૂન્યો વર્ગમૂળ 5/3 અને માઈનસ વર્ગમૂળ 5/3 હોય તેવી બહુપદી કેટલી? તો કે ભાઈ કેટલી? x નો વર્ગ માઈનસ 5/3. આ બહુપદી આવી ગઈ. હવે શું કરવાનું? આને તમારે ભાજક બનાવવાનું. હવે ભાગાકાર કરીએ મિત્રો. હવે આપણે ભાગાકાર કરીએ. અંદર કોણ? ભાગફળ, સોરી ભાજ્ય 3x નો 4 પ્લસ 6x નો ઘન
માઇનસ 2x નો વર્ગ માઇનસ 10x માઇનસ 5 રેડી આ કોણ ભાજ્ય અને શું મૂકવાનું ભાજક x નો વર્ગ x વાળું પદ નથી એટલે વચ્ચે સરળતા ખાતર 0x મૂકવાનું એટલે x નો વર્ગ x નો વર્ગ પ્લસ 0x માઇનસ 5/3 રેડી ચાલો મિત્રો હવે આપણે આ ભાજ્ય અને આ ભાજક વડે ભાગતા અહીંયા ભાગફળ આવશે નીચે શેષ આવશે ઉપર જે ભાગફળ આવે એના અવયવ પાડશું અને x ની કિંમત શોધશું તે બાકીના બે શૂન્યો ચાલો હવે આ ભાજ્યમાં સૌથી મોટો ઘાત કેટલો 3x નો 4 સૌથી મોટો ઘાત કેટલો 3x નો 4 આમાં સૌથી મોટો ઘાત કેટલો x નો વર્ગ આમાં સૌથી મોટો ઘાત ઉપર ભાજકમાં સૌથી મોટો ઘાત x નો વર્ગ ચાલો x 4 વાર નીચે x 2 વાર એટલે બચે શું 3x નો વર્ગ 3 બચ્યા x 4 વડે x 2 જાય x નો વર્ગ એટલે 3x નો વર્ગ કા બચે અહીંયા 3x નો વર્ગ કા બચે અહીંયા એટલે અહીંયા આવે શું 3x નો વર્ગ 3x નો વર્ગ ચાલો હવે શું કરવાનું ચાલો હવે આ ભાગફળ અને ભાજકનો ગુણાકાર જો આમ કરી સારી રીતે 3x નો વર્ગ ગુણ્યા સાઈડ પર જ કરજો મિત્રો આનો ગુણાકાર નહીં તો સીધું કરવા જશો ભૂલ પડવાના પૂરેપૂરા ચાન્સ 3x નો વર્ગ x નો વર્ગ પ્લસ 0x માઇનસ 5/3 આ 3x નો વર્ગ x નો વર્ગ વત્તા 0x માઇનસ 5/3 ચલો હવે આનો ગુણાકાર કેટલો થાય 3x નો 4 આનો ગુણાકાર 3 ગુણ્યા 0 0 x નો વર્ગ ગુણ્યા x નો ઘન અને આનો ગુણાકાર 3x નો વર્ગ ગુણ્યા માઇનસ 5/3 3x નો વર્ગ ગુણ્યા માઇનસ 5/3 ચલો 3 ગયા એટલે 5 માઇનસ 5x નો વર્ગ ટૂંકમાં 3x નો વર્ગ ગુણ્યા માઇનસ 5/3 એટલે 3 ગયા ઓછા વત્તા ઓછા 5 તાલી પણ 5 3 ગયા એટલે 5 5x નો વર્ગ આ કા મૂકવાનું ભાજ્યની નીચે એટલે x ના 4 ઘાતની નીચે ફરજિયાત x નો 4 ઘાત આવ્યો 0x ના ઘનની નીચે 0x નો ઘન આવ્યો માઇનસ 5x ના વર્ગ નીચે માઇનસ 5x નો વર્ગ આવ્યો ચાલો હવે શું હવે નિશાન બદલો મિત્રો હવે શું બદલો નિશાન પ્લસ છે તો માઇનસ પ્લસ છે તો માઇનસ માઇનસ છે તો પ્લસ ચાલો હવે આ ગયો ચાલો ઓકે હવે આનું નિશાન કયું 1 + 1 માઇનસ 6x ને 6 માઇનસ 0 કેટલો 6 જ સજાતીય પર x નો ઘન બેઠો જ મૂકવાનો ચાલો હવે આનું નિશાન -2 + 5 અલગ અલગ ચિહ્નની બાદબાકી 2 માંથી 5 જાય કેટલો રે 3 x નો વર્ગ બેઠો 1 2 પર 1 2 ને 3 પર અહીંયા 2 પર આવી ગયા ત્રીજું પર ઉતારો -10x ઉતારો ચાલો ઉતાર્યું હવે આ ફરી પાછું હું ભૂસી નાખીશ ચાલો હવે શું કરીએ 6x નો ઘન ઉપર 6x નો ઘન ઉપર સૌથી મોટો ઘાત ઉપર અને સૌથી મોટો ઘાત કોણ નીચે કોણ આવે x નો વર્ગ 6x નો ઘન ઉપર x નો વર્ગ નીચે ચાલો x 2 વાર x 3 વાર 6 તો બેઠા જ x 3 માંથી 2 જાય એટલે x કેટલી વાર 1 વાર 6 બેઠા 3 માંથી 2 જાય x કેટલી વાર 1 વાર આ કા મૂકશો ઉપર એનું નિશાન કઈ નથી જો ધન છે એટલે ધન 6x ધન 6x ફરી પાછો ભાગફળ ગુણ્યા ભાજક જોજો 6x ગુણ્યા
x નો વર્ગ વત્તા 0x વત્તા 5/3 માઈનસ છે. ચાલો રેડી. હવે શું કરીએ? ચલો 6 ગુણ્યા x એટલે 6x નો ઘન વત્તા 6 ગુણ્યા 0 કેટલા 0x નો વર્ગ માઈનસ 6x ગુણ્યા 5/3 6x ગુણ્યા -5/3 -5/3 ચાલો 3 દુ 6 3 દુ 6 એટલે -5 દુ 10 -10x -10x. ચાલો રેડી. હવે આને કામ મૂકો નીચે. જો x ના ઘનની નીચે x નો ઘન વત્તા 0x ના વર્ગ નીચે 0x ના વર્ગ નીચે x નો વર્ગ -10x. ચાલો પ્લસ નું માઈનસ પ્લસ નું માઈનસ માઈનસ નું પ્લસ. રેડી. ચાલો આ ગયો. હવે શું 3 વત્તા 0 કેટલા 3x નો વર્ગ ઓછા 10x વત્તા 10x. મિત્રો 0x પ્લસ લખો કે માઈનસ લખો 0x. હવે -5 ઉતારો -5 ને શું ઉતારવાનું. રેડી થઈ ગયું. ચાલો હવે શું ચાલો હવે શું કરીએ મિત્રો 3 વત્તા 0 3 -10x + 10x 0x -5 ઉતારો. વચ્ચે 0 વચ્ચે આ બેની વચ્ચે આવે તો ફરજિયાત 0x મૂકવાનું. અહીંયા આવે તો 0 લખવાની જરૂર નથી. 0x નો ઘન કે આ સાઈડની કોઈ વેલ્યુ નથી. બેની વચ્ચે આવે તો ફરજિયાત 0x મૂકવો પડે. કેમ કે સરળતા ખાતર મિત્રો 0x મૂકવો પડે. ફરી સૌથી મોટો ઘાત કોણ 3x નો વર્ગ નીચે કોણ x નો વર્ગ ગયો. કેટલા બચ્યા 3. ફરી પાછો શું ભાગફળ ગુણ્યા ભાજક x નો વર્ગ વત્તા 0x -5/3 x નો વર્ગ 0x -5/3. ચાલો રેડી. હવે જોજો ચાલો આનો ગુણાકાર 3 * 3x નો વર્ગ અહીંયા ડાયરેક્ટ મૂકીશ મિત્રો. ચાલો આનો ગુણાકાર 3 * 0 કેટલા 0x બરાબર. પછી 3 ગુણ્યા -5/3 3 ગયા કેટલા બચ્યા -5. રેડી. ચાલો હવે શું પ્લસ છે તો માઈનસ પ્લસ છે તો માઈનસ માઈનસ છે તો પ્લસ. ચાલો પ્લસ 3 -3 0 0 0 0 માઈનસ પ્લસ પ્લસ 5 0. રેડી. ચાલો શેષ 0 આવી ગઈ. શેષ 0 આવી ગઈ. હવે શું કરવાનું મિત્રો બોલો. હવે શું કરવાનું? જો બે દાખલા એક દાખલો બીજો હજુ એક દાખલો ગણો કે આ દાખલામાં 3 દાખલા સમાયેલા છે. 4 માર્ક્સનો દાખલો પૂછાય. ચાલો હવે આ જે ભાગફળ છે ને એના મિત્રો તમારે અવયવ પાડવાના. આ જે ભાગફળ છે એના અવયવ પાડવાના અને અવયવ પાડીને x ની કિંમત શોધવાની. એ તમારા બાકીના બે શૂન્યો જોજો હું કરીશ. 3x નો વર્ગ વત્તા 6x વત્તા 3 બરાબર 0. બરાબર શું 0? 3x નો વર્ગ 6x વત્તા 3 બરાબર 0. હવે આપણે પેલી રીતે કરીએ પણ એ સીધો આવી જશે. જો 3 3 3 કોમન નીકળશે. કોમન ક્યારે 0 એટલે સીધો સાદો દાખલો થઈ જશે. જો 3 3 3 3 કોમન બરાબર છે એટલે શું થશે 3 કોમન એટલે x નો વર્ગ પ્લસ 3 દુ 6 પ્લસ 3 એકા 3 બરાબર 0. 3 3 3 કોમન 3 નીકળે એટલે x નો વર્ગ 3 દુ 6x 3 એકા 3 બરાબર 0. ચલો 3 કા જાય નીચે એટલે x નો વર્ગ પ્લસ 2x પ્લસ 1 બરાબર 0. 3 ગુણાકાર છે. આ સાઈડ ભાગાકાર 0 છેદમાં 3 નીકળી ગયા એટલે આ સાદો દાખલો થઈ ગયો. ચાલો સાદો દાખલો ને x નો વર્ગ છે સીધો જવાબ આવી જશે. 1 ના ભાગ પડો સરવાળા કેટલા 2 આવે 1 એકા 1 1 ને 1 2 સરવાળા કેટલા આવી ગયો. મધ્યમનું નિશાન શું
મોટી સંખ્યા બંને સરખા જ છે એટલે ચલો પ્લસ આવી ગયો +1 ને +1 +2 આવી ગયો હવે આગળ x નો વર્ગ છે ને સીધું લખાય x નો વર્ગ એટલે શું x અને x કેટલા આવ્યા x + 1 x + 1 બરાબર 0 હવે બંને બરાબર 0 x + 1 બરાબર 0 x + 1 બરાબર 0 માટે x બરાબર કેટલા -1 અને x બરાબર કેટલા -1 ચલો બાકીના શૂન્ય આવી ગયા બાકીના શૂન્ય મતલબ કે બાકીના શૂન્ય એક જ છે -1 છે રેડી તો આ રીતે મિત્રો આપણે આ બાકીના શૂન્ય શોધ્યા ફરી એકવાર તો મિત્રો 1 અને 2 એટલે x ની કિંમત કેટલી આવે 2 એના પરથી આપણે બહુપદી બનાવી બહુપદીને ભાજક બનાવી x નો વર્ગ વચ્ચે કઈ નથી એટલે 0x -5/3 બરાબર પછી આ બેનો ભાગાકાર કરતા જે ભાગફળ બહુપદી આવી તે એ ભાગફળ બહુપદીનો આપણે શું કર્યો અવયવ પાડ્યા અને જે x આવ્યું તે બાકીના બે શૂન્ય તો મિત્રો આ દાખલો પરીક્ષામાં તમને 4 માર્ક્સનો પૂછાય છે મિત્રો ચાલો થેન્ક યુ વેરી મચ ઓકે